હાય એવરીવન, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। બહાર સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે અને મોન્સૂનની સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે। જ્યારે પણ વરસાદ પડતો હોય ત્યારે બસ એક જ વસ્તુ યાદ આવે કે ગરમા ગરમ ભજીયા અલગ અલગ પ્રકારના હોય છે, પરંતુ હું આજે કોઈપણ પ્રકારના બટાકાના મસાલા વગર પીનટ સ્ટફ મિર્ચી વડા બનાવવાની છું। તો ચાલો આપણા મિર્ચી વડા બનાવવાનું શરૂ કરીએ। એક બોલની અંદર આ રીતે 3 થી 4 કળી જેટલું લસણ લેવાનું છે। લસણની સાથે 2 મોટી ચમચી ભરી અને શિંગદાણા લેવાના છે। તમે અહીં શેકેલા શિંગદાણા પણ યુઝ કરી શકો છો। હવે તેની સાથે 1 મોટી ચમચી ભરીને તલ લેવાના છે। તલ એડ કર્યા પછી તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું છે અને મીઠાની સાથે આ રીતે 1/4 કપ જેટલી કોથમીર એડ કરવાની છે। મેં અહીંયા કોથમીરને સરસ રીતે ધોઈ અને કટ કરી લીધી હતી। હવે આ બધી જ વસ્તુને મિક્સર ગ્રાઇન્ડરની અંદર કોઈપણ પ્રકારનું પાણી કે તેલ નાખ્યા વગર સરસ મજાની પેસ્ટ બનાવી લેવાની છે, થોડી કોર્સ હોય તે રીતે। તમે જોઈ શકો છો કે કોઈપણ પ્રકારના પાણી વગરની મારી મસાલા પેસ્ટ રેડી થઈ ગઈ છે। અહીં મેં આ રીતે આખા લીલા મરચાં લીધા છે। તમે કોઈપણ પ્રકારના લીલા મરચાં યુઝ કરી શકો છો। હવે તેને આ રીતે કટ કરી લેવાના છે। કટ કરી અને તેની અંદર જે મરચાંના સીડ્સ છે તેને આપણે બહાર કાઢી લેવાના છે। મરચાંના સીડ્સ થોડા તીખા હોય છે, જો તમે તેને બહાર કાઢી લેશો તો જે આપણા મિર્ચી વડા છે તે બહુ તીખા નહીં લાગે અને ખાવાની પણ ખૂબ મજા આવશે। તો આ રીતે હું મારા બધા જ જેટલા પણ મરચાં છે બધાને જ ક્લીન કરી લઈશ। તમે આ રીતે કોઈ પણ સ્પૂનની મદદથી તેને બહાર કાઢી શકો છો। હવે મસાલા પેસ્ટને આપણા જે મરચાં હતા તેની અંદર સ્ટફ કરી લેવાની છે। તો આ રીતે વધારે પડતી નહીં અને વધારે ઓછી પણ નહીં, સરખા પ્રમાણમાં સરસ રીતે સ્ટફ કરી લઈશું। તમે જોઈ શકો છો કે મારું મરચું અહીંયા રેડી થઈ ગયું છે। હવે બેટરની પ્રિપેરેશન કરવાની છે, તો તેની માટે એક બોલની અંદર 1 કપ જેટલો ચણાનો લોટ અને તેની સાથે 1/4 કપ જેટલો ચોખાનો લોટ લેવાનો છે। હવે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું। મીઠાની સાથે 1 મોટી ચમચી જેટલો અજમો લેવાનો છે અને તેને 2 હાથની વચ્ચે આ રીતે ક્રશ કરીને એડ કરવાનો છે। હવે આપણા બધા જ ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સને આ રીતે હાથની મદદથી મિક્સ કરી લેવાના છે। હવે તેની અંદર રૂમ ટેમ્પરેચરે રાખેલું પાણી થોડું એડ કરતા જવાનું છે અને સરસ મજાનું બેટર બનાવી લેવાનું છે। બધું જ પાણી એકસાથે એડ કરવું નહીં। હું અહીંયા કોઈપણ પ્રકારની હળદર યુઝ કરી રહી નથી, પણ જો તમને ગમે તો તમે હળદર નાખી શકો છો। તમે જોઈ શકો છો કે મારું બેટર હજુ થોડું જાડું છે, તો હું તેને પાતળું કરવા માટે થોડું પાણી નાખીશ। હવે બેટરને આ જ રીતે 5 થી 7 મિનિટ સુધી એક જ ડાયરેક્શનની અંદર મિક્સ કરવાનું છે। હું અહીંયા કોઈપણ પ્રકારના સોડા યુઝ કરવાની નથી। તમે જોઈ શકો છો કે મારું બેટર અહીંયા રેડી થઈ ગયું છે। હવે આ રીતે એક મરચું લઈ અને તેને સરસ રીતે બેટર કોટ કરી લેવાનું છે। તમે જોઈ શકો છો કે મેં તેને બેટરથી કમ્પ્લીટલી કોટ કરી લીધું છે। હવે તેને તેલની અંદર તળવા માટે મૂકી દેવાનું છે। આ રીતે બધા જ મરચાંને એક સરસ રીતે કોટ કરી અને તેલની અંદર તળી લેવાના છે। તમે જોઈ શકો છો કે મેં તેને વધારે પડતું બેટર કોટ કર્યું નથી। મરચાંનો કલર થોડો દેખાઈ રહ્યો છે, બસ આ રીતનું જ હોવું જોઈએ। વધારે પડતું બેટર કોટ કરવાનું નથી, નહીં તો તે વધારે ક્રિસ્પી નહીં લાગે। આ રીતે મિર્ચી વડા ખૂબ જ ક્રિસ્પી લાગે છે। 2-3 મિનિટ થઈ જાય અને તેનો કલર થોડો ચેન્જ થાય એટલે આપણે મરચાંની સાઈડ ચેન્જ કરી લેવાની છે। તો બસ આ રીતે તેને હલાવી અને બધી જ સાઈડથી થોડા ગોલ્ડન બ્રાઉન કલરના થાય તે રીતે તળી લેવાના છે। મારા બધા જ મિર્ચી વડા તળાઈ ગયા છે। હું તેને બહાર કાઢી લઈશ। તેલ નિતારી લેવું કમ્પ્લીટલી। મિર્ચી વડા રેડી થઈ ગયા છે। તમે તેને ચાની સાથે સર્વ કરી શકો છો। જો તમને મારો મિર્ચી વડાનો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં। જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તેની પાસે જે બેલ આઇકન છે તેને દબાવી લો, જેથી કરીને તમને રેગ્યુલર અપડેટ્સ મળતી રહે। થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો। બાય।